સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી ઇન્ડિયન ઓઇલ કંપનીમાંથી ચંદન ગેસ એજન્સી દ્વારા રોધણ ગેસના બાટલામાં ગેસ ઓછો આપી અને ગેરરીતિ કરતા હોવાનું માલુમ પડતા ગ્રાહકોએ બોલાવી ગાડી. જેકેપી નગર સોસાયટીમાં મકાન નંબર 143-42 એમ 5 ગ્રાહકોના ગેસ સિલિન્ડર ડિલિવરીમાં આવ્યા હતા. તે દરમિયાન આમ આદમી પાર્ટી વોર્ડ નંબર 7ના કાર્યકરને જણાવતા સ્થળ પર જ ડિલિવરી કરવા આવેલા 2 ટેમ્પોની પૂછતાછ કરવામાં આવી હતી. ગેસના બોટલનું વજન કરતા ગેસ 2-3 કિલોગ્રામ જેટલો ઓછો જોવા મળ્યો હતો. આથી સ્થાનિક લોકો તેમજ આમ આદમી પાર્ટીના સભ્યો તાત્કાલિક કતારગામ પોલીસ સ્ટેશન 100 નંબર પર જાણ કરી PCR વાનને બોલાવી હતી. ગેસની બોટલ અને ટેમ્પા સાથે 2 ઈસમોની અટકાયત કરી હાલ પૂરતી લોકઅપમાં રાખવામાં આવ્યા છે. આ અનુસંધાને ડિલિવરી મેને પૂછતા જણાવ્યું કે અમોને તો ગાડીમાંથી ડાયરેક્ટ બોટલ આપવામાં આવે છે, અમારે વજન સાથે કોઈ જ લેવા દેવા નથી. ગોડાઉન સંચાલકોને ખબર હોય છે, તેમજ આ ભોગ બનનાર ગ્રાહકોએ કલેક્ટર સુરત શહેર, પુરવઠા અધિકારી સુરત શહેરમાં પણ અરજી કરી છે. આમ આવી જ રીતે 200-300 રૂપિયાનો ગેસ કમાવાની તરકીબ કેટલી એજન્સીઓ કરતી હોય છે, જેને લઈને ગેસ લોકોને ઓછો મળે છે. હજુ પણ આવો કેટલાય નમૂના બહાર આવે, જો તપાસ કરવામાં આવે, જો જાગૃતતા કેળવવામાં આવે તો આ ઝુંબેશ વધુ ને વધુ સફળ થાય. હાલમાં તો આ 2-3 કિલો ગેસ ઓછો મળતા આમ આદમી પાર્ટી ઝુંબેશ શરૂ કરી છે અને સાથે સાથે ગાડી બોલાવી અને બંને ગાડીવાળા ડ્રાઈવર અને ટેમ્પા સાથે આવેલા 2 ઈસમોની અટકાયત કરી અને પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યા છે. આમ સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી ઇન્ડિયન ઓઇલ કંપની સાથે ચંદન ગેસ એજન્સીમાંથી રોધણ ગેસના બાટલામાં ગેસ ઓછો આપી ગેરરીતિ આચરવામાં આવી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. જેમાં ગેસ વજન આપેલું છે 29 કે એમાં આપણને પૂરેપૂરો ગેસ મળ્યો છે. આપ જોઈ લો 29.55 જેવું છે, જે એવરેજ ઓકે કહેવાય, પણ પૂરેપૂરું નહીં, એવરેજ ઓકે કહેવાય. આ આપણે ઇન્ડિયન નો છે, જે અત્યારે આપણે કૌભાંડ પકડ્યું છે ઇન્ડિયન નું, એમાં 29.9 કેજી વેઇટ બતાવેલું છે અને એમાં આપણને મળી રહ્યું છે 27.700. આજે આમ આદમી પાર્ટીના સભ્યો દ્વારા કતારગામ પોલીસના અંદર જે ટેમ્પોના ભાઈઓ જે ચોરી કરવામાં આવે છે, તેમજ પોલીસ દ્વારા એમની કાર્યવાહી માટે જે લોકો આવેલા છે તેમના અનુસંધાને આજે આમ આદમી પાર્ટી દ્વારા આપણે કાર્યવાહી કરેલી છે.
ગયા।